મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? તો ફ્રેન્ડ્સ, આજે ફરી એકવાર આવી ગયો છું નવા વિડિયાની સાથે, બરાબર છે? તો માય નેમ ઇઝ ધીરજ એન્ડ તમે જોઈ રહ્યા છો ગુજરાતી વ્લોગ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આ વિડિયાની અંદર આપણે ખૂબ જ મજા આવશે, કારણ કે આપણે જવાના છીએ ખંભાળિયા, બરાબર છે? ત્યાં એક ટ્રેક્ટર જોવા જવાના છીએ ખેતી કામ માટે, બરાબર છે? તો તમે આ વિડિયાને સ્કીપ ના કરજો, બરાબર છે? પૂરેપૂરો જોજો અને ખૂબ જ મજા આવવાની છે. તો વિડિયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ શેર કરજો, બરાબર છે? તો ચાલો આ વિડિયાને શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અમે શોરૂમે પૂગી ગયા છે, બરાબર છે? તો હવે તમને આ ટ્રેક્ટર બતાવી રહ્યું છું, જોઈ શકો છો ફ્રેન્ડ, બરાબર છે? ખંભાળિયાથી આવતા રહ્યા, બરાબર છે? ત્યાં એક ટ્રેક્ટર જોવા ગયા હતા અને ટ્રેક્ટર પણ લઈ આવ્યા છીએ. તો તમે આ જોઈ શકો છો, બરાબર છે? ટ્રેક્ટર. તો મિત્રો, આના આગલા વિડીયોમાં મેં જણાવ્યું હતું કે ટ્રેક્ટર વિશે આપણે જાણીશું, બરાબર છે? તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે જે આનું મીટર આપેલ છે, આ ટેમ્પરેચરનું છે, બરાબર છે? આ સ્પીડ મીટર છે, અહીંયા નીચે આવે તો અવર્સમાં આવશે કલાકો, કેટલી કલાક હાલ્યું તે બધું આમાં બતાડે, બરાબર છે? અને આ જે એની પાસે જે આવેલ છે તે ડીઝલની ટાંકીનું છે, બરાબર? મીટર કેટલું ભર્યું કેટલું નથી ભર્યું, બરાબર છે? તો એ છે. અને ત્યારબાદ આ એનું સ્ટેરિંગ છે. આ પાવર સ્ટેરિંગ નથી પણ ઓલું સાદું સ્ટેરિંગ છે, બરાબર છે? પછી અહીંથી ટ્રેક્ટર ચાલુ થાય છે. આ જે ચાવી છે, બરાબર છે? આ ચાલુ થાય છે અને બે વાર કરવી પડે, હજી એક વાર કરી તો ચાલુ થઈ જાય. અને આમાં જોઈ શકો છો તમને આ જે કલાક આપેલ છે, બરાબર? આ ટેમ્પરેચરનો કાંટો ઊંચો ચડાયેલ છે, બરાબર છે? પછી એની સાથે આ લાઇટની બધી સિસ્ટમ આપેલ છે અહીંયા. આ અટાણે ઓફ છે, બરાબર છે?
હવે તો આ જે ત્યાં ઓફ છે બરાબર છે, હવે આ છે એ પાર્કિંગની લાઇટ છે, આપણે ગમે ત્યાં ટ્રેક્ટર પાર્ક કર્યું હોય તો તેના માટે આ પાર્કિંગની લાઇટ છે, તો આ જોઈ શકો છો બરાબર છે, અહીં સાઈડોમાં પાર્કિંગની લાઇટ ચાલુ થાય છે, અને પછી આ છે એ હેડલાઇટ છે આગળની બરાબર છે, હેડલાઇટ એટલે ચાલુ, હેડલાઇટ ચાલુ થઈ જાય છે, આ ડીમની છે અને આ ફૂલની છે બરાબર, અહીં આવી ગયું એટલે આ ફૂલની હેડલાઇટની છે બરાબર. હવે મિત્રો અને તમે પાછળ જોઈ શકો છો હાઇડ્રોલિક છે બરાબર છે, તે કમસે કમ 785 કિલોગ્રામ જેટલું વજન ઉપાડી શકે છે, 785 સુધી ઉપાડી શકે છે. આ પાછળ છે તેની બેક લાઇટ આપલ છે બરાબર છે, અને અહીંથી એમ ચાલુ કરો તો ચાલુ થઈ જશે બરાબર, અને આ બધા આ ગિયર છે, તમને બે જોઈ શકો છો ઉપરાંત તમને દેખાતું હશે બરાબર છે, લો હાઈ ને રિવર્સ બરાબર છે, અને એની ઓપોઝિટ સાઈડમાં બીજા ત્રણ ગોળ આપેલ છે, એક અહીંયા આવશે એટલે ફ્રી થઈ જશે, આ બે અને આ પાછું એના આવે એટલે ફ્રી થઈ જાય, અને આ ત્રણ ગેર આપેલ હોય છે બરાબર છે. હવે આપણે આના આગલા વિડીયામાં આ ટ્રેક્ટરના ફીચર શું શું છે બરાબર છે એ જોવાના છે, એ બરાબર છે, કઈ રીતના ચાલે છે, કઈ રીતના નથી ચાલતું, કેવી રીતના બરાબર છે, એ બધું ટોટલી વસ્તુ આના આગલા વિડીયામાં આપણે જોવાનું છે બરાબર છે. તો હવે આ વિડીયાને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, ઓકે બાય, જય સિદ્ધનાથ.